हेडलाइंस ना प्रायोजक छे स्वास्थ्य नी साधना ईश्वर नी आराधना पांच तारा अने फाइव स्टार फराड वडे ज व्रत फड़े। पीएम नरेंद्र मोदी शिरडी साई मंदिर में करी पूजा अर्चना। सीएम एकनाथ शिंदे डेप्यूटी सीएम देवेंद्र फडणवीस रहा हाजर। 7500 करोड़ ना प्रोजेक्ट नु करी उद्घाटन अने शिलान्यास। राज्य सरकार द्वारा हंगामी जगह ने कायमी करवा विचारणा। आरोग्य विभाग लई शके छे तात्कालिक निर्णय। वर्ग 1-4 नी हंगामी जगह भरवानी तैयारी। शेर बजार में सतत चौथा दिवसे कड़ाको। सेंसेक्स 522 पॉइंट घटीने 64,049 पर बंद। निफ्टी 159 पॉइंट घटीने 19,122 पर बंद। ઈશ્વરની આરાધના પાંચ તારા અને ફાઇવ સ્ટાર ફરાડ વડે જ વ્રત ફડે। नमस्कार, गुजरात न्यूज साथ हूँ छु पार्थ मोदी। समाचार की शुरुआत में जुए के महत्वना समाचार। तो बात करिए हांगझाऊ खाते रमाई रहे पेरा एशियन गेम्स में आज चौथा दिवस भारत त्रण गोल्ड, त्रण सिल्वर और 12 ब्रॉन्ज मेडल साथ कुल 18 मेडल जीती ने जीतनो सिलसिलो यथावत राख्यो हतो। आज भारतना सचिन खिलाड़ीए शॉर्ट पुट में, सिद्धार्थ बाबूए पैराशूटिंग में अने शीतल देवी तथा राकेश कुमार की जोड़ीए मिक्स कंपाउंड आर्चरी में गोल्ड मेडल्स जीत्या हता। भारतना पेरा एशियन गेम्स में मेडलनी संख्या हवे 82 पर पहुंची गई छे, जेमां 18 गोल्ड मेडल्सनो समावेश थाय छे। मेडल टेली में भारतनुं स्थान हवे 8मा क्रमे पहुंची गयुं छे अने अन्य देशोना खिलाड़ीओ पण जोरदार लड़त आपी रह्या छे। गोवा खाते रमाई रहे 37मी नेशनल गेम्स में तमिलनाडुनु प्रतिनिधित्व करता ओलिम्पियन सीए भवानी देवी पोतानो दबदबो यथावत राखता विमेन्स साबरे व्यक्तिगत फेन्सिंग स्पर्धा में गोल्ड मेडल जीत्यो हतो। ज्यारे गोवाना स्थानिक खिलाड़ी बाबू गावकर ने मॉडर्न पेन्टाथ्लॉन में गोल्ड मेडल जीत्यो हतो। ज्यारे महिलाओं में गोल्ड मेडल हरियाणा की उज्ज्वलाए जीत्यो हतो। अगर बात करिए तो 5 वर्ष पछी महाराष्ट्रनी मुलाकाते आवेला वडाप्रधान नरेन्द्र मोदीए गुरुवारे प्रसिद्ध शिरडी साई मंदिर में प्रार्थना करी हती। महाराष्ट्रना राज्यपाल रमेश पैस उपरांत राज्यना सीएम एकनाथ शिंदे और डेप्यूटी सीएम देवेन्द्र फडणवीस पण मंदिर परिसर में तेमनी साथे हाजर हता। तेमणे मंदिर में बनेला कतार संकुलनुं पण उद्घाटन कर्युं हतुं। वर्ष 2018 में पीएम मोदीए तेनो शिलान्यास पण कर्यो हतो। राष्ट्रीय शिक्षण नीति एनईपी 2020 विविध पासाओं अंगे चर्चा अने विचार विमर्श करवा माटे राज्यना शिक्षण विभाग द्वारा आज रोज नर्मदा जिल्लाना टेंट सीटी 2 केवड़िया खाते एक दिवसीय शिक्षण समिट वेस्टर्न झोन वाइस चांसलर कॉन्फरन्स ऑन इम्प्लिमेंटेशन ऑफ नेशनल एज्युकेशन पॉलिसी 2020 आयोजन करवामां आव्युं हतुं। शिक्षण समिटनु उद्घाटन मुख्यमंत्री ભૂપેન્દ્ર પટેલના હસ્તે કેન્દ્રીય શિક્ષણમંત્રી ધર્મેન્દ્ર પ્રધાન, ગુજરાત સરકારના ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ વિભાગના શિક્ષણમંત્રી ઋષિકેશ પટેલ, શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ્લ પાનસરિયા, ભારત સરકારના યુજીસીના ચેરમેન પ્રોફેસર એમ જગદેશકુમાર, ભારત સરકારના એઆઈસીટીઈના ચેરમેન પીટીજી સીતારામનની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યો હતો। આ કાર્યક્રમમાં ગુજરાત, મહારાષ્ટ્ર, દીવ દમણ, ગોવા અને દાદરાનગર હવેલી જેવા રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની યુનિવર્સિટીઓના 400થી વધુ મહાનુભાવ, વાઇસ ચાન્સલર અને એનઈપી કોઓર્ડિનેટર જોડાયા હતા અને વિવિધ પ્રસિદ્ધ સંસ્થાઓના 20 સ્પીકર્સ એનઈપી 2020ના મુખ્ય ક્ષેત્રો પર ચર્ચા કરાઈ હતી। આ કોન્ફરન્સનું આયોજન વાયબ્રન્ટ ગુજરાત સમિટ 2024ની પ્રી વાયબ્રન્ટ સમિટના ભાગરૂપે કરવામાં આવ્યું। આદરણીય
प्रधानमंत्री जी के नेतृत्व में नेशनल पॉलिसी 2020 को लाया है। टेढ़ी विश्व कदम से लाकर आगे बढ़े और वैश्विक स्तर पर बौद्धिक संपदाओं में सबसे आगे रहे, नेशनल एजुकेशन पॉलिसी का मुख्य है। मंत्री जी ने नेशनल एजुकेशन पॉलिसी को राष्ट्र विकास के लिए महायज्ञ कहा है। इस महायज्ञ का महत्वपूर्ण योगदान है, ऐसे वाइस चांसलर यहां उपस्थित हैं। इंटीग्रेशन ऑफ स्किलिंग के जरिए होलिस्टिक एजुकेशन, इनोवेशन और रिसर्च तथा क्वालिटी एजुकेशन जैसे विषयों पर यहां सामूहिक विचार मंथन होने वाला है। हमारी नेशनल एजुकेशन पॉलिसी मोर रिलायबल और मोर फ्यूचरिस्टिक अप्रोच वाली है, जो 2047 तक इकोनॉमिक नजरिए के साथ साथ इंटेलेक्चुअल तरीके भी देश डेवलप कंट्री का स्टेटस देने में महत्वपूर्ण भूमिका निभाएगी। प्रधानमंत्री जी ने नेशनल एजुकेशन पॉलिसी से एजुकेशन पैराडाइम शिफ्ट और समग्र देश के एजुकेशन इंफ्रास्ट्रक्चर को इंटीग्रेटेड विजन दिया है। स्किल डेवलपमेंट से टेक्नोसेवी यूथ तैयार हो, इसके लिए अपने इंस्टीट्यूट में मॉडर्न इंफ्रास्ट्रक्चर सुनिश्चित करना भी हम सभी का है। विश्व की सबसे ऊंची प्रतिमा स्टैच्यू यूनिटी के परिसर में नेशनल एजुकेशन पॉलिसी के इम्प्लीमेंटेशन के लिए हम सब एकत्रित हुए हैं। मेरा विश्वास है कि प्रधानमंत्री जी के मार्गदर्शन इस पॉलिसी के इम्प्लीमेंटेशन से भारत शिक्षा क्षेत्र में भी विश्व में सबसे ऊंचे स्थान पर पहुंचेगा। माननीय प्रधानमंत्री श्री नरेंद्र भाई मोदी जी की अध्यक्षता में 2022 में नेशनल एजुकेशन पॉलिसी पर अखिल भारतीय शिक्षा संगम का आयोजन किया गया था। उसी में इस पॉलिसी के इम्प्लीमेंटेशन और इम्पोर्टेंस को लेकर काफी विस्तृत चर्चा हुई थी। इसी के अगले भाग के रूप में आज इस वेस्टर्न जॉन वाइस चांसलर कॉन्फ्रेंस का आयोजन किया गया है। हम सभी साथ मिलकर नेशनल एजुकेशन पॉलिसी को बेहतर से इम्प्लीमेंट कर सकते हैं। मुझे यह बताते हुए खुशी हो रही है कि गुजरात देश के चुनिंदे राज्यों में से एक है जिसने एजुकेशन को सबसे पहले लागू किया था। राज्य में हवे धीरे धीरे वहली सवारे अने रात्रे ठंडी नो चमकारो अनुभवाई रह्यो छे, परंतु हजी पण बपोरे तो तापनो तरखाट चाली रह्यो छे। त्यारे अमदावाद हवामान विभागना डायरेक्टर मनोरमा मोहंते आगामी 5 दिवस गुजरात में केवुं वातावरण रहेशे ते अंगे अनुमान व्यक्त कर्युं छे। आगामी 5 दिवस राज्यना महत्तम अने लघुत्तम वातावरण में कोई मोटा फेरफार थशे नहीं। राज्य में आगामी 5 दिवस वरसादनी शक्यताओने वच्चे हाल जे रीते सवारनुं तापमान છે તેવું જ તાપમાન એટલે કે 36-38 ડિગ્રી સુધીનું જ મહત્તમ તાપમાન રહેવાની શક્યતા છે, સાથે રાતના તાપમાનમાં પણ વધારે ફેરફાર થવાની શક્યતા નથી। લઘુત્તમ તાપમાન પણ આશરે 21-24 સુધી રહેવાની શક્યતા છે। અગલે 5-7 દિનમાં પૂરી ગુજરાત સ્ટેટમાં બારિશ હોને કા કોઈ સંભાવના નહીં હે, મોસ્ટલી ડ્રાય વેધર હોને કા સંભાવના હે ઓર સની રહેગા, સની વેધર રહેને કા સંભાવના હૈ ઓર ટેમ્પરેચર મેક્સિમમ ટેમ્પરેચર એટ મિનિમમ ટેમ્પરેચર દેખા જાય તો જ્યાદા ચેન્જીસ હોને કા કોઈ સંભાવના નહીં હૈ। મેક્સિમમ ટેમ્પરેચર અરાઉન્ડ 35-37 ઓર 38 ડિગ્રી સેલ્સિયસ ભી હો સકતા હૈ કહીં કહીં જગહોં મેં, ઓર મિનિમમ ટેમ્પરેચર બિલો 25 ડિગ્રી સેલ્સિયસ
रहेगा। अभी हम ऑलरेडी ठंडक का शुरुआत हमने महसूस करने लगे हैं। अभी रात को तो ठंड रहता है, दिन में टेम्परेचर गर्मी लगता है। शरद पूर्णिमा में भी ऐसे ही वेदर रहने का संभावना है। अभी फिलहाल अभी तो ट्रांजिशन मंथ है, यानी विंटर और मानसून दोनों का बीच में जो अक्टूबर नवंबर हमारा ट्रांजिशन मंथ रहता है, उसको हम साइक्लोन मंथ भी बोलते हैं। मोस्टली ये जो दो मंथ में साइक्लोन बे ऑफ बंगाल अरबियन सी में बनता है एंड नाइट में थोड़ा सा कूल ठंडक महसूस होता है, मोस्टली प्रेजेंट वेदर रहता है। वो नया नहीं, क्लाइमेटोलॉजिकली हमारा वेदर जैसे अक्टूबर नवंबर में रात को प्रेजेंट रहता है, दिन में टेम्परेचर थोड़ा महसूस होता है। अगर बात करें तो पालनपुर में आरटीओ सर्कल पास ब्रिज लोकार्पण पूर्वे ज तूटी पड़ता दलित समाज बे युवकों मौत निपजाशे, जेमा पुलिस एजेंसी ने 11 लोग सामे फरियाद नोधी 3 लोगों की अटकायत करी छे। अत्यारे एजेंसी ने 56 सरकारी बाबूओ सामे पण पगला भरवानी मांग उठी छे। पालनपुरना जूना आरटीओ सर्कल पासे ब्रिजनू लोकार्पण थाय ते पूर्वे ज ब्रिजनो स्लेब तूटी पड़ता भ्रष्टाचारनी चाड़ी खाता ब्रिजे बे युवकोनो भोग लीधो हतो, त्यारे पालनपुरवासीओमां भारे आक्रोश जोवा मळी रह्यो छे। जो कि दलित समाजना बे युवकोना मौत बाद हरकतमां आवेली पोलीसे 11 लोको सामे फरियाद नोंधी छे, जेमांथी 3 एंजीनियरोनी अटकायत करवामां आवी छे। परंतु 1.5 वर्षथी चालती ब्रिजनी कामगीरी दरमियान सुपरविजन करनार के थर्ड पार्टी इंस्पेक्शन करनार जवाबदार अधिकारीओनी सामे पण फरियाद नोंधाय तेवी मांग जोर पकड़ी रही छे। ताजेतरमां जे आरटीओ सर्कल नजीक जे आ नवनिर्माण पुल धराशायी थयो छे तेमां बे व्यक्तिओना मौत निपजा छे, ए बहु दुखद बाबत छे। आ पुल लोकार्पण पहला धराशायी थयो छे एटले एक लोकोमां भयनो माहौल ऊभो थयो छे कि जे आ एजेंसीए जे आ पुल बनाव्यो छे ए पुल बाबतमां एनी घोर बेदरकारी छे, एटले मनुष्यवधनो गुनो दाखल 100% थयो छे। पण मनुष्यवधनो गुनो दाखल थवाथी आ काम पटी जतुं नथी। जे व्यक्तिओना मौत निपजा छे एमना परिवार उपर हाब फाटी निकळ्युं छे, एटले तात्कालिक जे आ एजेंसी छे ए ऑलरेडी ब्लेकलिस्ट छे ज, પણ ભવિષ્યમાં આ ઠંડુ ના પડી જાય એટલા માટે એમની તાત્કાલિક ધોરણે આ જે હે કોન્ટ્રાક્ટ રદ કરવો જોઈએ અને એમને જે બી મૃતક પરિવારને વળતર આપવું જોઈએ। ખાસ કરીને કોઈને આ વસ્તુની ખબર નથી કે આવું જ્યારે મોટા કામ પુલનું થતું હોય ત્યારે આરએનબી વિભાગ દ્વારા એક એક્સાઇન નામની પોસ્ટ હોય છે, એ પોસ્ટના જે હોદ્દેદારો એને સીધી દેખરેખ રાખવી જોઈએ। બનાસકાંઠામાં આ પોસ્ટ છે પણ એના પાસે 3-4 તાલુકાઓની જવાબદારી છે, એટલે સીધે સીધો એ દેખરેખ રાખતા નથી અને બેઠા બેઠા પગાર લે છે, એક આ શરમજનક બાબત છે। એજન્સી દ્વારા દાખવાયેલ ગુનાહિત બેદરકારીને એસી ચેમ્બરોમાં બેસીને છાવરનાર અધિકારીઓ સામે પણ પગલાં ભરવામાં આવે અને મૃતકોના પરિવારને વળતર ચૂકવાય તેવી લાગણી વ્યક્ત થઈ રહી છે। હમણાં તાજેતરમાં પાલનપુરનો નવનિર્માણ જે બ્રિજ હતો જે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા એનું મેનેજમેન્ટ થતું હતું દેખરેખ હેઠળ, એ બ્રિજ તૂટ્યો અને એમાં 2 માણસો હજી ચાલુ થયા પહેલાં તૂટી ગયો અને એના અંદર 2 માણસોનું મૃત્યુ થયું। એટલે આ બ્રિજની જે દેખરેખ રાખવાની જે કામગીરી છે એ પણ સરકારના એન્જિનિયરો હોય, એનએચઆઈના એન્જિનિયરો હોય કે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્ટરો હોય કે જે કંપની જે છે એ લોકોએ ધ્યાન રાખવું જોઈએ એ નથી રાખ્યું, એનું ક્વોલિટી નથી સાચવી। ક્વોલિટીના અંદર જોઈએ તો એમણે તો પ્રથમ જ એમની પ્રાઇમા ફેસી જે છે એ દેખાય છે કે એમના અંદર સૌથી પહેલાં તો એમણે જ્યાં કામ ચાલુ હોય ત્યાં પતરાના શેડ મારવા પડે, બીજું સિક્યોરિટી રાખવી પડે કે કોઈ માણસ અંદર ન જાય, ત્રીજું એણે ત્યાં ભયજનકનું બોર્ડ મારવું પડે, આ બધું જ કરવું પડે, એ પ્રાઇમા ફેસી છે। ક્વોલિટી કંટ્રોલ તો અલગ વાત છે, ક્વોલિટી તો પાછળથી એફએસએલમાંથી આવશે એટલે ખ્યાલ આવશે જ કે સિમેન્ટ સારો વાપર્યો છે, રેત સારી વાપરી છે, સ્ટીલ સારું વાપર્યું છે કે કેમ, એ તો આવવાનું જ છે। પણ સૌથી વધારે જે વાત છે એ આવી પ્રાઇમા ફેસી પણ નિષ્કાળજી રાખી છે એના અંદર જવાબદાર માત્ર એજન્સીવાળા છે એવું નહીં, પણ સરકાર પણ એટલી ને એટલી જવાબદાર છે, એના એન્જિનિયરો જે છે એ પણ જવાબદાર છે ને થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન વાળા પણ જવાબદાર છે।
આમ પાલનપુર બ્રિજ દુર્ઘટનામાં પાલનપુરવાસીઓમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. સાથે જ એજન્સીને છાવરનાર સરકારી બાબુઓની કોર બેદરકારી સામે પણ લોકોમાં આક્રોશ પ્રવર્તી રહ્યો છે. પાટણ શહેરમાં ઉભરાતી ગટર અને તીવ્ર દુર્ગંધ મારતા ગંદા પાણી રસ્તા પર રિલાવવાની સમસ્યાથી શહેરીજનો ઝઝૂમી રહ્યા છે, ત્યારે શહેરમાં આવેલા ખાલખસા પીર વિસ્તારમાં રહેતા સ્થાનિક લોકોએ ઉભરાતી ગટરના પ્રશ્નને લઈને અનોખો વિરોધ વ્યક્ત કર્યો હતો. આ વિસ્તારમાં આવેલા દેવાંશી સોસાયટીના રહીશો ઉભરાતી ગટરના ગંદા પાણીમાં બેસી નગરપાલિકા તંત્ર સામે સૂત્રોચ્છાર કરી વિરોધ વ્યક્ત કર્યો હતો. છેલ્લા ઘણા વર્ષોથી અહીંના સ્થાનિકો ઉભરાતી ગટરના પ્રશ્નથી પરેશાન છે અને અનેક વખત રજૂઆત કરવા છતાં સમસ્યા જેસે થે તેવી જ સ્થિતિમાં રહેતા સ્થાનિકો ગંદા પાણીમાં બેસી વિરોધ કરવાની ફરજ પડી હતી. સાબરકાંઠા જિલ્લાના અંતરિયાળ વિસ્તારના ખેડબ્રહ્મા તાલુકાના ખેરોજ ખાતે આવેલ નચિકેતા વિદ્યાલય સંસ્થા ખાતે અભ્યાસ કરતા 35 બાળકો પૈકીના 13 જેટલા બાળકોને તાલિબાની સજા આપી હોવાની રજૂઆત એક વાલી દ્વારા કરવામાં આવી હતી. જોકે નચિકેતા વિદ્યા સંસ્થામાં અભ્યાસ કરતા બાળકોના વાલીઓને તહેવારના દિવસોમાં મળવા ન દેવામાં આવતા બાળકોની સાથે બનેલી ઘટનાને લઈને રજૂઆત કરનાર વાલીએ જિલ્લા શિક્ષણ અધિકારીને લેખિતમાં રજૂઆત કરી હતી, જેને લઈને પોલીસ તંત્ર પણ સફાળું જાગ્યું હતું. 21 તારીખે વિદ્યાર્થીના પિતા રામાતરાલ દ્વારા પોલીસ અને જિલ્લા પ્રશાસનને લેખિત રજૂઆત કરવામાં આવી હતી, જેને લઈને પોલીસ દ્વારા રમાભાઈને પોલીસ ચોકીએ બોલાવી ફરિયાદ નોંધાવીની તજવીજ હાથ ધરી હતી. અરજી મળ્યા બાદ પ્રાથમિક તપાસ પોલીસ દ્વારા પૂર્ણ કરવામાં આવી છે અને હાલ ફરિયાદ દાખલ કરી સમગ્ર મામલેને લઈને પોલીસ પણ હવે તપાસ હાથ ધરી રહી છે. અમારા છોકરાને એવું કહેવાનું થાય છે કે સવારમાં ઉઠવાનું સહેજ મોડું થયું, એના કારણે આ મને લોમ સીધો હોય. એટલે એક છોકરાને મોડું થાય, બધો બારે બાર છોકરાને તો થોડું મોડું થાય. પછી જિલ્લા કલેક્ટરને પછી પોલીસ સ્ટેશન છોકરા સાથે ડામથી વાત કરીશું એ, અને આપણે અહીંયા આદેશમાં મૂકું એમ કરીને એને આપણે લેવા ગયા એડવેશન. સાહેબે મને પૂછ્યું તારે 10 વર્ષની જૂની સલટી છે, આપણે આ ખેરોજથી સલટી લાવી છે એ વર્ષ 10 વર્ષ પહેલાંની છે જૂની સલટી મારા ગામડાની,
હવે અહીંયા હું ગયો છું એટલે સાહેબ એમ કે આ વર્ષ દોઢ વર્ષ પહેલાંની ચલતી કઈ રીતના છે? હું છે ચાલુ વર્ષ ચાલુ મહિનાની ચલતી લા ને એમ કે છે અરજીના રૂપે પોલીસ સ્ટેશન આપવામાં આવી હતી. એ બાબતે ખેરોજ પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી અને અરજદાર નો સંપર્ક કરવામાં આવ્યો હતો. અરજદાર બહારગામ હોય તેથી એનો સંપર્ક થઈ શકેલ ન હતો અને આજે અરજદાર પોલીસ સ્ટેશન આવેલા છે અને એ બાબતે એમની પૂછપરછ કરીને યોગ્ય કાયદેસર કાર્યવાહી કરવાની કામગીરી ચાલુમાં છે. એમાં અરજીમાં જણાવ્યા મુજબ અરજદારના પુત્ર અને એમના સિવાય અન્ય બીજા 11 બાળકોને આ પ્રકારે ડામ આપવાની ઘટનાનો ઉલ્લેખ કરવામાં આવ્યો. શાળા સંચાલક દ્વારા આ ડામ આપવાની બાબત નો ઉલ્લેખ અરજીમાં કરવામાં આવ્યો. આ લગભગ 3 મહિના પહેલાનો બનાવનો ઉલ્લેખ કરવામાં આવેલો છે. રાજકોટમાં અવારનવાર મારામારીની ઘટનાઓ સામે આવતી હોય છે ત્યારે ફરી એકવાર રૈયા ચોકડી નજીક આવેલ ફાસ્ટફૂડ રેસ્ટોરન્ટમાં પૈસાની ઉઘરાણીના પ્રશ્ને બે અછૂત વચ્ચે બોલાચાલી થઈ હતી. ઉઘરાણીએ આવેલા પિતા પુત્ર પર રેસ્ટોરન્ટના સંચાલક દ્વારા ધોકા પાઈપ વડે હુમલો કર્યો હતો. હુમલો કરતા પિતાનો હાથ ભાંગી ગયો હતો અને પુત્રને માથું ફોડી નાખ્યું હતું, જેના દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા હતા. રાજકોટ જાણે ગુંડારાજ બનતું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે રાજકોટમાં અવારનવાર છે તે આવારા તત્વો દ્વારા મારામારીના વિડીયો આવતા હોય છે. તો વધુ એક છે તે રાજકોટના રૈયા ચોકડી પાસે આવેલ ભગવતી રેસ્ટોરન્ટમાં છે તે મારામારીનો વિડીયો વાયરલ થયો હતો અને જેમાં છૂટા હાથની મારામારી થઈ હતી અને જે હોટલના મેનેજર છે તેમના દ્વારા છે તે ધોકા અને પાઇપ પડે છે. તે ઉઘરાણી માટે આવેલા પિતા પુત્રને છે તે મારવામાં આવ્યા હતા અને બંનેને ઈજા પણ પહોંચી હતી. અને જે વાત કરવામાં આવે તો જે પિતા અને પુત્ર દ્વારા છે તે બચાવ પ્રવૃત્તિ માટે છે તે ખુરશીઓ પણ સામે ફેંકવામાં આવી હતી અને સમગ્ર મામલે છે તે પોલીસમાં છે બંને પક્ષ દ્વારા ફરિયાદ કરવામાં આવી છે. પરંતુ વાત કરવામાં આવે તો જે આ ખોડાભાઈ દ્વારા છે તે પૈસાની લેતી દેતી બાબતે છે તે સમગ્ર મામલો બન્યો હતો અને ઉઘરાણી માટે જે એ બંને પિતા અને પુત્ર છે તેઓ આવ્યા હતા, પરંતુ તેમના ઉપર છે તે જાનલેવા હુમલો કરવામાં આવ્યો હતો અને આ સમગ્ર મામલે છે તે બંને પક્ષ દ્વારા છે તે ફરિયાદ નોંધાવવામાં આવી છે. અને વાત કરવામાં આવે તો જે આ રીતના જે બનાવો બની રહ્યા છે તો કંઈક ને રાજકોટ જાણે છે તે ગુંડારાજ બનતું હોય તેવું લાગી રહ્યું છે. અને જે પૈસાની લેતી દેતી બાબતે છે ઉઘરાણા માટે છે તે પિતા પુત્ર આવ્યા હતા, પરંતુ જે પિતા અને પુત્રને છે તે હોટલના સંચાલક દ્વારા છે તે માર મારવામાં આવ્યો હતો અને જે તેમને ઈજા પહોંચતા છે તેમને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે વિપુલ પરમાર. તો સમાચારની રજૂઆતમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો ગુજરાત ન્યૂઝ સતીની સાથે. સમાચારના અંતમાં જોઈશું હેડલાઇન્સ. નમસ્કાર. હેડલાઇન્સના પ્રાયોજક છે સ્વાસ્થ્યની સાધના ઈશ્વરની આરાધના. 5 તારા અને 5 સ્ટાર ફરાળ વડે જ વ્રત ફળે. પીએમ નરેન્દ્ર મોદીએ શિરડી સાઈ મંદિરમાં કરી પૂજા અર્ચના. સીએમ એકનાથ શિંદે, ડેપ્યુટી સીએમ દેવેન્દ્ર ફડણવીસ રહ્યા હાજર. 7500 કરોડના પ્રોજેક્ટનું કર્યું ઉદઘાટન. રાજ્ય સરકાર દ્વારા હંગામી જગ્યાઓને કાયમી કરવા વિચારણા. આરોગ્ય વિભાગ લઈ શકે છે તાત્કાલિક નિર્ણય. વર્ગ 1 અને 4ની હંગામી જગ્યા કાયમી કરવા માટેની વિગતો મંગાવાઈ. શેરબજારમાં સતત 4 દિવસે કડાકો. સેન્સેક્સ 522 પોઈન્ટ ઘટીને 64,049 પર બંધ થયો. નિફ્ટી 159 પોઈન્ટ ઘટીને 19,122 પર બંધ થયો. સ્વાસ્થ્ય
સ્વાસ્થ્યની સાધના, ઈશ્વરની આરાધના, પાંચ તારા અને ફાઇવ સ્ટાર ફરાળ વડે વ્રત વડે.